ડૉક્ટર આનંદ મોદી છું, પોતે ફિઝિયોથેરાપિસ્ટ છું. મારી ડોટર 7 વર્ષની છે. એને ઘણા સમયથી એને શરદી કફની તકલીફ છે અને એને તાવ વારે ઘડી આવી જાય છે. પણ 2 મહિનાથી એ ઠંડુ પણ ખાઈ રહી છે અને એને એકે વાર કફ નથી થયો. અને ડૉક્ટર મિનોલી પરીખની દવા ખરેખર ખાસી ઇફેક્ટિવ છે અને તમારે લોકોને હું બધાને રેકમેન્ડ કરું છું કે તમે લોકો એમની દવા કંઈ બી સિમ્ટમ્સ હોય એ દવા શરૂ કરો. થેન્ક યુ. Please don't forget to like, share and subscribe the channel.